જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સપ્તલોકના પાલનહાર, જગતના નાથ ભગવાન શ્રી હરિ વિષ્ણુ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રગટાવે. જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણી ચેનલ સેક્રેટ વર્સિસ ગ્લોબલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અત્યંત પવિત્ર, દિવ્ય અને કલ્યાણકારી એવી શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવસઈની એકાદશી વિશે, અથવા નીમ અગિયારસ પણ આપણે તેને કહીએ છીએ, પદ્મા એકાદશી પણ કહીએ છીએ. સામાન્ય રીતે એવો નિયમ હોય છે કે આ 11થી 4 મહિના સુધીનો એક નિયમ પાળવાનો હોય છે, જે ચાતુર્માસના નિયમ તરીકે પણ ઓળખાય છે. જેમાં કોઈ પ્રિય વસ્તુ તમે છોડો, અમુક મંત્ર જાપ કે સ્તોત્રના પાઠ પૂરા કરો વગેરે, જે તમારો સંકલ્પ અને શક્તિ અનુસાર હોય તેવા નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, નિયમ છે એ જીવનને સજાગ તેમજ અનુશાસનમાં ખૂબ જ મદદરૂપ બને છે, કારણ કે કોઈ પણ કાર્ય જ્યારે તમે અમસ્તા જ કરો અને નિયમ સાથે કરો તો તેમાં ઘણો ફરક હોય છે. જે તમે કરો તો જ તમને ખ્યાલ આવે. શક્ય હોય તો આ 4 મહિના દરમિયાન કોઈ નાનકડો એવો નિયમ ચોક્કસ લેજો, જે તમારા જીવનને નિયમિતતા આપશે. હવે આપણે વાત કરીએ દેવસઈની એકાદશી વિશે. વર્ષમાં એક એવો સમય આવે છે જે દિવસે ભગવાન શ્રી હરિ સૃષ્ટિના પાલનહાર 4 મહિના માટે યોગ નિંદ્રામાં વિરાજમાન થાય છે. આ પવિત્ર દિવસથી જ ચાતુર્માસની શરૂઆત થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાલો આજના આ સત્સંગમાં દેવસઈની એકાદશીની પૂજા વિધિ, મુહૂર્ત, શાસ્ત્રીય મહિમા અને રાજા માંધાતાની પૌરાણિક કથા વિસ્તારથી જાણીએ. સૌ પ્રથમ આપણે વર્ષ 2026માં દેવસઈની એકાદશીની તિથિ અને મુહૂર્ત વિશે જાણીશું. હિન્દુ પંચાંગ અને ઉદયા તિથિના આધારે વર્ષ 2026માં દેવસઈની એકાદશી, જેને દેવપોઢી 11 પણ કહેવાય છે, તે 25 જુલાઈ 2026 શનિવારના રોજ ઉજવવામાં આવશે. એકાદશી તિથિનો પ્રારંભ છે એ 24 જુલાઈ 2026ના રોજ સવારે 9 વાગ્યે અને 12 મિનિટથી છે અને એકાદશી તિથિની સમાપ્તિ 25 જુલાઈ 2026ના સવારે 11 વાગ્યે અને 34 મિનિટ સુધી છે. વ્રતના પારણાનો સમય છે એ 26 જુલાઈ 2026ના સવારે 6 વાગ્યા અને 10 મિનિટથી 8 વાગ્યા અને 47 મિનિટ સુધી રહેશે. આ પવિત્ર દિવસથી જ ચાતુર્માસનો પ્રારંભ થાય છે. તેથી આગામી 4 મહિના સુધી લગ્ન, ગૃહપ્રવેશ જેવા માંગલિક અને શુભ કાર્યો વર્જિત એટલે કે તેને વિશ્રાંતિ આપવામાં આવે છે. શાસ્ત્રોક્ત સંદર્ભ અને મહિમા વિશે વાત કહું તો પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં દેવસઈની એકાદશીના વ્રતનું અતિ ભવ્ય વર્ણન જોવા મળે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે સુપ્તે ત્વયી જગન્નાથ જગત સુપ્તમ ભવે વિદમ, ઉત્થિતે ત્વયી ચેત્થિતમ જગદુત્થિતે મંદિરમ. હે જગન્નાથ, આપના શયન કરવાથી સમગ્ર જગત સુષુપ્તિમાં જાય છે અને આપના જાગવાથી સમગ્ર સંસાર ચેતનાયુક્ત બને છે. અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીના દેવસઈની એકાદશી કહેવાય છે. તેને હરિસઈની એકાદશી, પદ્મા એકાદશી અને અષાઢી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં શેષ નાગની શૈયા પર યોગ નિંદ્રામાં વિરાજમાન થાય છે અને 4 મહિના પછી કાર્તિક શુક્લ એકાદશી, જે પ્રબોધિની એકાદશીના દિવસે જાગૃત થાય છે. ભગવાનનું શયન એટલે સામાન્ય મનુષ્યની ઊંઘ નહીં, પરંતુ યોગ નિંદ્રા એટલે કે સૃષ્ટિનું સંચાલન કરતા કરતા આંતરિક ધ્યાન અને આધ્યાત્મિક સ્થિતિમાં પ્રવેશ કરવો. આ સમય દરમિયાન સંતો મહાત્માઓ એક જ સ્થાને રહીને જપ, તપ અને સાધના કરે છે. પુરાણોમાં વર્ણિત કથા અનુસાર કહું તો પ્રાચીન સમયમાં સૂર્યવંશમાં રાજા માંધાતા નામે એક પ્રજાવત્સલ, સત્યવાદી અને ધર્મનિષ્ઠ રાજા રાજ કરતા હતા. તેમના રાજ્યમાં પ્રજા અત્યંત સુખી હતી, પરંતુ એકવાર તેમના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. 1 વર્ષ વીત્યું છતાં વરસાદ ન આવ્યો. 2જું વર્ષ વીત્યું, પાણીનું એક ટીપું પણ ન પડ્યું. 3જું વર્ષ, નદીઓ સુકાઈ ગઈ, ખેતરો બળી ગયા અને પ્રજા ભૂખ મરવાથી પીડાવા લાગી. વ્યાકુળ બનેલા રાજા માંધાતા મહર્ષિ અંગિરાના આશ્રમે પહોંચ્યા અને પ્રજાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે મહર્ષિ અંગિરાએ તેમને અષાઢ મહિનાની શુક્લ પક્ષની દેવસઈની એકાદશીનું વ્રત
સમગ્ર રાજ્યમાં વિધિપૂર્વક કરવા માટે કહ્યું. રાજા માંધાતાએ પોતાના નગરમાં ઘોષણા કરાવી અને પ્રજા સાથે મળીને દેવસઈની એકાદશીનું વ્રત કર્યું. ભગવાન શ્રીહરિ વિષ્ણુની કૃપાથી આકાશમાં કાળા વાદળો ઘેરાયા, મુશળધાર વરસાદ વરસ્યો અને ધરતી ફરીથી લીલીછમ બની ગઈ. આ કથા આપણને શીખવે છે કે સાચી શ્રદ્ધા અને ભક્તિથી કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી. ચાતુર્માસ દરમિયાન લેવાના પવિત્ર સંકલ્પો છે, એના વિશે આપણે વાત કરીએ. ચાતુર્માસ એટલે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ 4 મહિના ભક્તિ અને આત્મચિંતન માટે સર્વોત્તમ છે. આ દિવસોમાં ભક્તો પોતાની શ્રદ્ધા અનુસાર કેટલાક નિયમો કે ત્યાગનો સંકલ્પ લે છે. દરરોજ નિયમિત રીતે ભગવાન વિષ્ણુ અને શિવજીનું નામ સ્મરણ કરવું, ગીતાજીનો રોજ એક અધ્યાય કે શ્લોકનું પઠન કરવું, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા, શિવ મહિમ્ન સ્તોત્રમના પાઠ કરવા અથવા તમારી શ્રદ્ધા અનુસાર તમારા ઈષ્ટદેવના કોઈ પણ પાઠ કે શ્લોકનું રટણ કરવું. ચાતુર્માસ દરમિયાન કોઈ એક પ્રિય વસ્તુ જેમ કે મીઠાઈ છે, ડુંગળી લસણ છે અથવા કોઈ એક વિશેષ શાક છે તેનો ત્યાગ કરવો. ગાયત્રી મંત્ર અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની માળા એકાંતમાં કરવી. ગરીબોને અન્નદાન અને ગૌસેવા કરવી. પૂજા વિધિ અને સરળ ઉપાય વિશે વાત કરું તો એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરી પીળા વસ્ત્ર ધારણ કરવા, ઘરમાં પાટલા પર ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરવી, વિધિવત દીપ પ્રગટાવી, ચંદન, પુષ્પ, અક્ષત અને નૈવેદ્ય અર્પણ કરવું. વિષય ઉપાય વિશે જણાવું તો દેવસઈની એકાદશીના દિવસે સાંજે ભગવાન શ્રી વિષ્ણુ સમક્ષ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો, ભગવાનને 11 પવિત્ર તુલસીના પાન અર્પણ કરવા અને નીચેના મંત્રનો 108 વાર જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય નમઃ. આ મંત્રના જાપથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને સુખ શાંતિનો વાસ થાય છે. જીવનની દોડધામ વચ્ચે થોડો સમય ભગવાન માટે પણ ફાળવવો જોઈએ, કારણ કે જીવનની જવાબદારીઓ આપણને મૂકીને ક્યાંય જવાની નથી. તો થોડો સમય આધ્યાત્મને આપશો તો જીવન નિર્વાહ સરળતાથી પાર પડશે જ એવો હંમેશા વિશ્વાસ રાખજો. સંપત્તિ મહત્વની છે, પરંતુ આંતરિક શાંતિ છે એ તેનાથી પણ વધુ મૂલ્યવાન છે અને સાચી શાંતિ ભગવાનના ચરણોમાં જ મળે છે. તો ચાલો આપણે સૌ મળીને ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે શ્રી હરિ વિષ્ણુ ભગવાન, અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ કરાવો. અમને હંમેશા સામાજિક અને સત્કર્મો કરવાની શક્તિ આપો. સૌનું સારું કરજો, સૌનું કલ્યાણ કરજો. અને અંતમાં એટલું જ કે હે ઈશ્વર, જે કાર્ય કરવાથી અને જે વાણી બોલવાથી મારું તથા મારા પરિવારનું તેમજ સૌનું ભલું થાય એવી જ બુદ્ધિ મને આપજો, એવા જ વિચાર મને આપજો. તો મિત્રો, આ હતી દેવસઈની એકાદશીની પૂજા વિધિ, મહાત્મય અને પૌરાણિક કથા તેમજ ચાતુર્માસના નિયમોની માહિતી. ધર્મ અને સંસ્કૃતિની આવી બાબતો શાસ્ત્રોના સંદર્ભ સાથે જાણવા માટે મારી ચેનલ સાથે જરૂરથી જોડાજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની જય. બોલો શ્રી હરિવિષ્ણુ ભગવાનની જય. બોલો દેવસઈની એકાદશી મહારાણીની જય.